નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 આંકડાશાસ્ત્ર વિષયમાં પાઠ 2 માં ચેપ્ટર 1 સંભાવનામાં આગળના લેક્ચરમાં આપણે થોડી ઘણી થિયરી જોઈ. યાદચ્છિક પ્રયોગ કોને કહેવાય, નિદર્શ અવકાશ કોને કહેવાય, શાંત નિદર્શ, અનંત નિદર્શ. એટલે કે શાંત નિદર્શ યાદ હશે તમને, આગળના લેક્ચરમાં મેં કીધું શાંત નિદર્શ કોને કહેવાય કે જે નિદર્શ અવકાશ છે એના પરિણામોને આપણે ગણી શકીએ, પરિમિત હોય એવા નિદર્શ અવકાશને કેવો નિદર્શ અવકાશ કહેવાય, શાંત કહેવાય, જે ગણી શકાય એવો હોય, પરિમિત હોય એને. પરંતુ જે નિદર્શ અવકાશના પરિણામોને આપણે ઘટનાઓને ઘટકોને ગણી ના શકીએ એટલે કે અપરિમિત હોય તેને કેવો નિદર્શ અવકાશ કહેવાય, તો કે અનંત. ત્યાર પછી ઘટનાઓમાં આપણે જોઈએ તો કે અશક્ય ઘટના જોઈએ આગળના લેક્ચરમાં. અશક્ય ઘટના એટલે કે જે ઘટના બનવાનું સંભવ જ નથી, શક્ય જ નથી, એ ઘટનાને કેવી ઘટના કહેવાય, અશક્ય ઘટના. માની લો કે આપણે એવું કહીએ કે પશ્ચિમ દિશામાં સૂર્ય ઉગે તો એ ઘટના કેવી છે, અશક્ય ઘટના છે. સિક્કો ઉછાળવામાં આવે અને હેડ અને ટેલ બંને એક સાથે ઘટના બને તો એ પણ અશક્ય છે, કાં હેડ કેચ પડે અથવા તો ટેલ ફી પડે, બંને એક સાથે ઘટના બની શકે નહીં, એટલે કેવી ઘટના કહેવાય, અશક્ય ઘટના. અશક્ય ઘટનાનો ગણ કેવો હોય, ખાલી, એટલે કે અથવા તો ફાઈવ પણ તમે કહી શકો છો. ત્યાર પછી આપણે જોયું કે ચોક્કસ ઘટના, કે જે ઘટના બનવાની છે એ આપણને ખબર છે કે એના પરિણામો મળશે, પરંતુ કેવી ઘટના પરિણામને અંતે કયું પરિણામ આવશે, ઘટનાને અંતે કયું પરિણામ આવશે એ આપણે ચોક્કસ રીતે કહી શકતા નથી, પરંતુ ઘટના બનશે એ ફાઇનલ છે, કે પરિણામ તો આવશે એને ચોક્કસ ઘટના કહેવાય. માની લો કે આપણે સિક્કો ઉછાળીએ તો આપણને ખબર જ છે કે સિક્કો ઉછાળતા કા હેડ આવે, એ જ આવે, અથવા તો તેલ આવે કા ટી પડે, પણ બંનેમાંથી કયું પરિણામ મળશે એ આપણે અગાઉથી કહી ના શકીએ, પણ પરિણામ મળશે, ઘટના બનશે કા તેલ પડશે અથવા તો હેડ પડશે એ આપણે કહી શકીએ, એટલે એ ઘટના કેવી થઈ, ચોક્કસ ઘટના થઈ. ત્યાર પછી આપણે જોઈએ તો કે છેદ ઘટના. છેદ ઘટનામાં તમારે શું યાદ રાખવાનું જોયું, છેદ ઘટનાઓ એટલે શું આવે, અને અને હોય એટલે શું આવશે, ગુણાકાર. એટલે કે છેદ ઘટનામાં શું હશે, એટલે કે ગણ એ અને ગણ બી બંનેમાં જે સમાન ઘટકો હશે એને કેવી ઘટના કહેવાય, છેદ ઘટના. ત્યાર પછી આપણે જોયું તો કે યોગ ઘટના. યોગ ઘટના એટલે કે બે ગણ, માની લો કે ગણ એ અને ગણ બી, તો બંનેના જે બધા જ ઘટકો છે એ બધા ઘટકોને શું કહેવાય, યોગ ઘટના. યોગ એટલે શું આવશે, એની નિશાની કેવી હશે, યુ આકાર. યોગ હશે એટલે શું આવશે, અથવાળ. અથવાળ હશે એટલે શું આવશે, સરવાળો. તો ત્યાર પછી આપણે ઘટના જોઈએ તો કે પૂરક ઘટના. પૂરક ઘટના કોને કહેવાય, ઘટના એ બનતી નથી તેને કેવી ઘટના કહેવાય, પૂરક ઘટના. પૂરક ઘટનાને આપણે સંકેતમાં જોઈએ તો શેના વડે દર્શાવવામાં આવે, એ અથવા તો એ, એની ઉપર જે લીટો છે એને શું કહેવાય, એ બાર, અને એની સી ઘા. આ રીતે આપણે પૂરક ઘટનાને સંકેતમાં દર્શાવી શકીએ છીએ. એટલે કે પૂરક ઘટના એટલે શું, આપણે એક્ઝામ્પલ તરીકે એક્ઝામ્પલ અહીંયા દ્વારા સમજાવું તો કે નિદર્શ અવકાશ, માની લો કે યુમાં 1 2 3 4 એમ 10 સુધીના ઘટકો છે, એ યુમાં હોય પરંતુ એ માનો, માની લો કે એના ઘટકો છે 1 2 3 અને 4, તો એ ડેશ બરાબર શું મળશે આપણને, જો એ ડેશ પૂરક ઘટના એટલે શું, તો કે યુમાં છે પરંતુ એમાં હોવું જોઈએ નહીં, યુના સભ્ય છે એના સભ્ય છે યુમાં હોવા જોઈએ નહીં, એ ડેશ થાય. તો એમાં ક્યાં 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 સભ્યો છે, તો કે 1 2 3 અને 4, તો એ સિવાયના આપણા લખવાના થશે એ ડેશ. એ ડેશ એટલે શું, કે એમાં એ સભ્યો હોવો જોઈએ નહીં. તો 4 સિવાયના આપણે યુમાં જોઈએ તો ક્યાં ક્યાં આવશે, ઘટકો 5 6 7 8 9 અને 10. એટલે પૂરક ઘટનામાં તમારે શું યાદ રાખવાનું, યુમાં હોય પરંતુ એમાં હોય નહીં, એ તમામ ઘટકો એટલે શું આવશે, એ ડેશ. જો અહીંયા 1 થી 4 ઘટક છે એટલે 4 સિવાયના આપણે લેવાના થશે, તો ક્યાં આવશે, 5 6 7 8 9 અને 10, તો એની કેવી ઘટના કહેવાય, પૂરક ઘટના. ત્યાર પછી જોઈએ તો કે પરસ્પર નિવારક ઘટના. પરસ્પર નિવારક ઘટના કોને કહેવાય, તો કે ઘટનાઓ એ અને બી બંને સાથે ન બને. જો ઘટના એ અને બી બંને સાથે બનશે નહીં તો એવી ઘટનાને કેવી ઘટના કહેવાય,
परस्पर निवारक घटना, परस्पर निवारक घटना ना આપણે જોઈએ તો આ રીતે આપણે દર્શાવી શકીએ કે a છે b બરાબર શું આવે 5 ખાલી ગણવાનું 5 આવે શું આવે 5 તો અહીંયા આપણે એક્ઝામ્પલ તરીકે જોઈએ તો કે u ત્યાર પછી આપણે જોઈએ તો કે તફાવત ઘટના તફાવત ઘટના આવે તફાવત શબ્દ આવશે એટલે શું આવશે માઈનસ બાદબાકી આવશે એટલે કે a માઈનસ b a માંથી b શું કરવાનો થશે બાદ મોટો હોય એનામાંથી નાનો ઘટક શું કરવાનો થશે ઘટના બાદ કરવાની થશે એટલે a માંથી b તમે બાદ કરવાનો ક્યારે જ્યારે તફાવત ઘટના કીધું હોય ત્યારે અથવા a છે b ડેશ a છે b ડેશ તમે a માંથી જે બાદ કરો છો એનો શું અહીંયા આવશે ડેશ જો ખાસ યાદ રાખજો અહીંયા આપણે a માંથી b બાદ કરીએ છીએ એ મોટો છે b નાનો છે એટલે a માંથી b આપણે બાદ કરીએ છીએ એટલે અહીંયા અથવા આપણે શું લખી શકીએ a છે b ડેશ જે આપણે બાદ કરતા હોય જે રકમમાંથી એનો આપણે શું કરવાનો ડેશ અથવા તો b a પણ તમે લખી શકો a b અથવા તો b a માની લો કે b મોટો હોય તો b માંથી આપણે a શું કરવાનું થશે માઈનસ તો અથવા એને આપણે કઈ રીતે લખી શકીએ જો b માંથી a માઈનસ કરીએ છીએ એટલે a નું શું આવશે ડેશ એટલે આ રીતે લખી શકીએ a ડેશ છે b અથવા તો તમે એમ પણ લખી શકો b છે a ડેશ ટૂંકમાં જે સંખ્યામાંથી જે સંખ્યા બાદ કરવામાં આવે એનો તમારે શું કરવાનો ડેશ એટલે તમારે એટલું જ યાદ રાખવાનું તફાવત ઘટના હોય એટલે શું આવશે માઈનસ બાદબાકી આવશે ત્યાર પછીની ઘટના છે નિશેષ ઘટના નિશેષ ઘટના એટલે શું એટલે કે a યોગ b બરાબર શું થાય નિદર્શક સાર્વત્રિક ગણ શું થશે u થશે એટલે કે a અને b ના તમામ સભ્યો એટલે શું થાય u એક્ઝામ્પલ તરીકે અહીંયા આપણે જોઈએ તો u માં 1 થી ક્યાં સુધીના ઘટકો છે 10 સુધીના ઘટકો છે અને a માં ક્યાં ઘટક છે 1 થી 4 સુધીના અને b માં ક્યાં ઘટક છે 5 થી 10 તો આપણે a યોગ b લખવું હોય તો a અને b આ બંને ઘટનાના તમામ ઘટકો આપણે લખી નાખવાના એટલે શું થાય સાર્વત્રિક ગણ અથવા તો નિદર્શક શું મળી જાય જો a અને b યોગ હોય એટલે a અને b ના તમામ ઘટકો આવશે છેદ હોય તો બંનેમાં સમાન હોય એ આવશે જો ખાસ યાદ રાખજો આ u ઊંધો હોય એટલે છેદ કહેવાય અને શું કહેવાય યોગ છેદ હોય એટલે આ બંનેમાં સમાન હોય એ લેવાનું અને યોગ હોય એટલે કે a અને b ના તમામ ઘટકો લેવાનું તો 1 2 3 5 6 7 8 9 અને 10 આ તમામ ઘટકો આવશે a યોગ b છે એટલે a અને b ના તમામ ઘટકો એટલે a યોગ b બરાબર શું થઈ ગયું u u માં પણ 1 થી ક્યાં સુધીના ઘટકો છે 10 સુધીના એટલે આપણે લખી શકીએ a યોગ b બરાબર શું થાય u નિદર્શકાશ મળી ગયો સમજાઈ ગયું એટલે નિશેષ ઘટનાઓ હોય ત્યારે શું આવશે a યોગ b બરાબર u નિદર્શકાશ મળે ત્યાર પછી આપણે જોઈએ તો કે પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ જો પરસ્પર નિવારક એટલે આ ઘટના થઈ એ ઘટના કઈ હતી a છેદ b બરાબર 5 આવે ખાલી ગણ અને નિશેષ ઘટના એટલે કઈ થઈ a યોગ b બરાબર u થાય એટલે કે નિદર્શકાશ મળે તો એના આપણે એમ લખી શકીએ a છેદ b બરાબર 5 અને a યોગ b બરાબર નિદર્શકાશ એટલે કે સાર્વત્રિક ગણ મળશે તો એને કેવી કહેવાય પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાઓ કહેવાય જો અહીં આપણે જોઈએ તો a યોગ b એ આપણે a છેદ b લઈ લઈએ a છેદ b બરાબર શું થશે 5 ખાલી ગણ કઈ રીતે તો કે a છેદ b બરાબર શું થાય
तो कि ए અને બી બંનેમાં સમાન હોય લેવાનું તો બંનેમાં સમાન એક એક ઘટક તમને દેખાય છે નથી કોઈ આમાં એ માં 1 થી 4 છે અને બી માં 5 થી 10 છે તો કોઈ પણ એક પણ ઘટક સમાન એ અને બી માં નથી એટલે શું લખી શકે એ છે બી બરાબર 5 અથવા તો ખાલી ગણ સમજાઈ ગયું આ રીતે આવશે તો પછી એ યોગ બી બરાબર શું થાય નિદર સહગાસ યુ થશે તો અહીંયા આપણે સમજાયું એ યોગ બી બરાબર શું થાય યોગ હોય એટલે એ અને બી ના તમામ ઘટકો આવશે તો 1 થી 10 સુધીના ઘટક આવી ગયા 1 થી 10 સુધીના ઘટકો એ સેમાં છે નિદર સહગાસ સાર્વત્રિક ગણ યુ માં છે એટલે આપણે કઈ રીતે લખી શકીએ એ યોગ બી બરાબર શું થાય યુ એટલે પરસ્પર નિવારક ઘટના અને વિશેષ ઘટનાઓ હોય એટલે શું થશે એ છે બી બરાબર 5 થશે અને એ યોગ બી બરાબર શું થશે નિદર્શ અવકાશ યુ અથવા તો સાર્વત્રિક ગણ પણ તમે કહી શકો તો અહીંયા સુધી આજે આપણે રાખીએ જે કાંઈ અહીંયા થિયરી લખાયેલી છે એ વ્યવસ્થિત તમારી બુકમાં લખીને તૈયારી કરી નાખજો હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક્ઝામ્પલ અને દાખલાઓ કરાવશું થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો ગુડ બાય